હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું ગરમીઓમાં એકદમ તરોતાજા રાખે એવું હેલ્ધી નવી જાતનું શરબત, જે પીવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। જ્યારે તમે પોતે એકવાર આ નવી જાતનું રિફ્રેશિંગ ડ્રિંક બનાવીને પીશો ત્યારે તમે પોતે માની જશો કે આ શરીરમાં કેટલું ઠંડક આપે છે। ફક્ત 2 જ મિનિટમાં આ ખાટું મીઠું શરબત બની જાય છે, જે બાળકોથી લઈને મોટા દરેકને ખૂબ જ પસંદ આવે છે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં અહીંયા મેં 2 ટેબલસ્પૂન જેટલા ફ્રેશ ફુદીનાના પત્તા લઈ લીધા છે। ફક્ત એના પાન જ લેવાના છે, એની વધારે પડતી દાંડીનો યુઝ નથી કરવાનો। 30 થી 40 ફુદીનાના પાન લીધા છે। સાથે જ એક મીડિયમ સાઇઝની ગ્રામમાં 80 ગ્રામની કાકડીને ધોઈને મીડિયમ ટુકડામાં સમારીને લીધી છે। કાકડી જે છે ઉનાળામાં શરીરને ખૂબ જ ઠંડક આપે છે। સાથે જ આપણે અહીંયા 1 ઇંચનો આદુનો ટુકડો છોલીને ઝીણો સમારીને લીધો છે અને 1 ચમચી અહીંયા જીરું લીધું છે। 1 ટેબલસ્પૂન જેટલો લીંબુનો રસ લીધો છે। એક મીડિયમ સાઇઝના લીંબુનો આ રસ છે। 1 ચમચી જેટલું અહીંયા આપણે સંચળ પાવડર લીધું છે અને 2 ટેબલસ્પૂન સાકર લીધી છે। તો સૌથી પહેલાં એક મિક્સર જારની અંદર આપણે ફુદીનો, કાકડી અને આદુ એડ કરી દઈશું। બધું જ બરાબર ધોઈને આપણે એડ કરવાનું છે। હવે આપણે એની અંદર જીરું અને લીંબુનો રસ એડ કરી દઈશું। સાથે જ આપણે એમાં સંચળ અને સાકર પણ એડ કરી દઈએ। ખાંડની જગ્યાએ એમાં સાકર યુઝ કરશો તો હેલ્થ માટે સારી રહે છે, કારણ કે સાકર શરીરને ઠંડક પણ આપે છે। 5 થી 6 બરફના ટુકડા એડ કરી દઈએ અને અડધો કપ આપણે એમાં ઠંડુ પાણી એડ કરીને બધું જ બરાબર પીસી લેવાનું છે। તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ ગ્રીન કલર આવ્યો છે આ પેસ્ટનો, કારણ કે આપણે એમાં બરફના ટુકડા અને લીંબુનો રસ એડ કર્યો હતો, એટલે બિલકુલ પણ કલર એનો કાળો નહીં પડે। તો હવે આપણે એને ગાળવાનું છે, જેથી જે કંઈ પણ ના પીસાયું હોય બધું નીકળી જાય। તો એક બાઉલની ઉપર આપણે નાના કાણાવાળી મોટી ગરણી મૂકવાની છે અને એની અંદર આપણે બધું જ ગાળી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો બધું જ મેં ગાળી લીધું છે। હવે આપણે એની અંદર અડધો કપ જેટલું ઠંડુ પાણી બીજું ઉમેરીશું અને સરસ એને મિક્સ કરી લઈએ। આ આપણું સમર સ્પેશિયલ હેલ્ધી ટેસ્ટી શરબત બનીને તૈયાર છે। તો એને આપણે ગ્લાસમાં સર્વ કરી લઈએ। ફ્રેન્ડ્સ, તમે પણ ફક્ત 2 જ મિનિટમાં બનતી આ સમર સ્પેશિયલ ડ્રિંકની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો। ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલા બેલ આઇકનને પ્રેસ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે। તો અહીંયા હું ગ્લાસને ડેકોરેટ કરવા માટે આ રીતે લીંબુના ટુકડાનો યુઝ કરું છું, જેથી શરબત આપણું દેખાવમાં વધારે સુંદર લાગે।